હેલો વિદ્યાર્થી મિત્રો, વેલકમ ટુ ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ ફોર સેમ ઇન ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ. એમાં આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ સેકન્ડ ચેપ્ટર, અને એનો આપણે ટોપિક આજે રેફર કરવાનો છે. ટોપિક છે ઇલેક્ટ્રિક ફ્લક્સ ડેન્સિટી, ગાઉસ લો એન્ડ ડાયવર્જન્સ. એના રિલેટેડ થિયરી એક્ઝામ પૂછાતી છે, એ આજે આપણે આ લેક્ચરની અંદર ડિસ્કસ કરવાના છે. તો એ કઈ રીતના પૂછાઈ શકે? તો સ્ટેટ એન્ડ એક્સપ્લેન ગાઉસ લો. તો આ થિયરી લખતા હોય તો પહેલાં એનું સ્ટેટમેન્ટ લખવાનું, પછી એને એક્સપ્લેન કરવાનું. તો એ આપણે વારા પરથી જોઈએ. તો ફર્સ્ટ એનું સ્ટેટમેન્ટ: ધ ઇલેક્ટ્રિક ફ્લક્સ પાસિંગ થ્રુ એની ક્લોઝ સરફેસ ઇઝ ઇક્વલ ટુ ટોટલ ચાર્જ ઇન્ક્લોઝ બાય ધ સરફેસ. એટલે એની અંદર એવું કહેવા માંગે કે જે એની સરફેસ છે એના પર રહેલો ફ્લક્સ એ કોના બરોબર હોય? તો એમાં રહેલા ચાર્જ બરોબર હોય. હવે એને મેથેમેટિકલી સમજીએ. મેથેમેટિકલ એક્સપ્રેશન: તો લેટ પોઝિટિવ ચાર્જ ક્યુ ઇનક્લોઝ બાય ધ ક્લોઝ સરફેસ ઓફ એની શેપ. કે અહીંયા જે ચાર્જ લીધો છે ક્યુ એ પોઝિટિવ ચાર્જ છે, અને એ ક્લોઝ કર્યો છે કોઈ પણ શેપવાળો હશે એ સરફેસની અંદરથી આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા કોઈ સરફેસ લીધું છે, એની અંદર ક્યુને એ લોકોએ ક્લોઝ કર્યો છે. હવે સેકન્ડ, એટ પોઈન્ટ પી કન્સિડર એન ડિફરન્શિયલ એલિમેન્ટ પી. કે અહીંયા જે આપણે કોઈ પણ શેપની જે સરફેસ લીધી એના પર પી પોઈન્ટ કન્સિડર કર્યો, એના ડિફરન્શિયલ એલિમેન્ટ ડીએસ લીધો, જે છે એ કોઈક ડી છે, અને ડી મેક એંગલ વિથ ડીએસ. કે જે ડી છે એ ડીએસ જોડે એંગલ બનાવે છે, જે આપણે ફિગરમાં જોઈ શકીએ છીએ. સો નાઉ હિયર ds વેક્ટર ds ઇઝ ઇક્વલ ટુ ds ઇન્ટુ n. તો આ ds ઇન્ટુ n શું છે? તો ધ ફ્લક્સ ક્રોસિંગ ds, કે જે dsની અંદર ફ્લક્સ ક્રોસિંગ છે એ છે. અને એક આનાથી આપણને મળે કે આ ds ધ પ્રોડક્ટ ઓફ નોર્મલ કોમ્પોનન્ટ ઓફ d એન્ડ ds. સો નેક્સ્ટ, ડી સાઈ. એ ડી સાઈ એ કોને દર્શાવવા માટે વપરાય છે? અહીંયા તો ફ્લક્સ ક્રોસિંગ ઇન ડીએસ, કે ડીએસ જે સરફેસ છે એના અંદર જે ફ્લક્સ ક્રોસિંગ થતું છે એને આપણે ડી સાઈ વડે દર્શાવીએ છીએ. આપણે આગળ જ જોયું એમાં કે કઈ રીતના મળે કે ડી નોર્મલ ઇન્ટુ ડીએસ. તો અહીંયા સિમ્પલી આપણે એ ફિગરને જોઈએ તો આપણે ફર્સ્ટ ચેપ્ટરની અંદર ડોટ પ્રોડક્ટ બની ગયા છે. તો સિમ્પલ એના જો છે કે અહીંયા આપણે એ ધારીએ અને અહીંયા બી ધારીએ, અને એના વચ્ચેનો એંગલ ટી. તો આપણે ડોટ પ્રોડક્ટ લેતા હતા તો આપણે સિમ્પલી એ બી કોસ ટી થીટા. તો એ જ પ્રમાણે અહીંયા ડી અને એ નોર્મલ છે, તો ડી કોસ થીટા અને યુનિટ વેક્ટર એન. તો એ જ છે અહીંયા કે ડી કોસ થીટા ડીએસ. જે અહીંયા યુનિટ વેક્ટર ડીએસ છે એ નોર્મલ છે, એ જ છે અહીંયા. તો સિમ્પલ અહીંયા એનો ડોટ પ્રોડક્ટ લઈ લીધો તો એ બરોબર ડી બાર ઇન્ટુ ડીએસ. તો યુઝિંગ ડિફિનેશન ઓફ ડોટ પ્રોડક્ટ, જે મેં તમને ફિગરમાં સમજાવી ગયા. તો ટોટલ ફ્લક્સ ક્રોસિંગ થ્રુ ધ ક્લોઝ સરફેસ ઇઝ એ સાઈ. તો અહીંયા જે આ સિમ્બોલ છે એ ક્લોઝ સરફેસ માટે વપરાય છે, ઇન્ટિગ્રલ ક્લોઝ સરફેસ. ને આના માટે તો આપણે ક્લોઝ સરફેસ છે ડી સાઈ, કે એના ફ્લક્સ જે સરફેસ છે એની અંદર રહેલો, એના સરફેસ પર રહેલો ફ્લક્સ એને ક્લોઝ કરી દીધો. તો એ કોના બરોબર મળે? તો ડી નોર્મલ ઇન્ટુ ડીએસ. એનો આપણે ક્લોઝ ઇન્ટિગ્રલ લઈશું. તો હિયર ક્લોઝ ઇન્ટિગ્રલ એસ મીન્સ ઇન્ટિગ્રલ ઓવર ધ ક્લોઝ સરફેસ. હવે મેથેમેટિકલી સો ક્લોઝ સરફેસ ઇન્ટિગ્રલ ડી બાર ઇન્ટુ ડીએસ. તો એના બરાબર ક્યુ ઇન્ક્લોઝ. આપણે ફર્સ્ટ ઇક્વેશન મળી ગયું. તો હવે આને આપણે પ્રૂવ કરીએ કે આપણે પહેલાં સ્ટેટમેન્ટમાં જોઈએ એ રીતના કે એના અંદર રહેલું ક્લોઝમાં રહેલું ચાર્જ એ કોના બરોબર હોય? તો એની બહારની સરફેસ પર રહેલો ફ્લક્સ. હવે એને પ્રૂવ કરીએ.
ધ પ્રૂફ ઓફ ગાઉસ લો. તેના માટે આપણે કહીએ કે કન્સિડર પોઝિટિવ ચાર્જ ક્યુ સિચ્યુએટેડ એટ સેન્ટર ઓફ ઇમેજિનેશન ઓફ સ્પેરિકલ રેડિયસ આર. કે અહીંયા જે આપણે ચાર્જ લેવાનો છે કેવું લેવાનું છે તો પોઝિટિવ ચાર્જને એક મૂકવાનું છે કે કોઈક આ સરફેસ છે એના સેન્ટરમાં, અને કેવી છે તે સ્પિયર લેવાનું છે. અને સ્પિયર હોય તો આપણે ખબર છે કે સ્પેરિકલ કોર્ડિનેટને અહીંયા આપણે ઉપયોગ કરવાનો થશે, જે આપણે ફિગરમાં જોઈ શકીએ છીએ. તો અહીંયા એ લોકોએ સિમ્પલી ફિગરમાં દર્શાવી દીધું કે ડી બાર ડ્યુ ટુ પોઈન્ટ ચાર્જ ધ ટોટલ ફ્લક્સ પાસિંગ થ્રુ ધ સ્પિયર. આ ફ્લક્સ ઇન્ટુ ક્લોઝ ઇન્ટિગ્રલ ડી બાર ઇન્ટુ ડી સાઇડ જે આપણે આગળ મેળવેલું છે. તો સિન્સ અ પોઈન્ટ ચાર્જ ઇઝ સિચ્યુએટેડ એટ એ સેન્ટર, કે કાં તો સેન્ટર પર ચાર્જ ધ ફ્લક્સ ડેન્સિટી, તો આપણે ફ્લક્સ ડેન્સિટી ખબર છે કે ક્યુ બાય ચાર્જ બાય યુનિટ એરિયા. તો અહીંયા આનો એરિયા લઈએ તો એરિયા બરાબર કેવું આવશે 4 ક્યુ ભાગ્યા 4 આર સ્ક્વેર ઇન્ટુ યુનિટ વેક્ટર એ આર. હવે એરિયા ઓન સ્પેરિકલ સરફેસ. આ તો જનરલ માટે હતું, પણ અહીંયા આપણે જે લીધું છે સ્પેરિકલ કોર્ડિનેટ છે એના માટે. તો આપણને ખબર છે કે આર છે અને જે પ્લેન છે એ રેડિયસમાં છે, તો આર કોન્સ્ટન્ટ થઈ જશે. તેના સિવાયના આપણને સરફેસ મળશે આર સ્ક્વેર સાઇન થીટા ઇન્ટુ ડી થીટા ડી પાઈ ઇન્ટુ યુનિટ વેક્ટર એરો, જે આપણે ફર્સ્ટ ચેપ્ટરની સેકન્ડ થિયરી સ્પેરિકલ કોર્ડિનેટ માટે સ્ટડી કરી રહ્યા છે કે જો આર કોન્સ્ટન્ટ હોય તેના માટેનો સરફેસ એરિયો કયો આવે. તેના પરથી હવે અગાડી હેન્સ ક્લોઝ સરફેસ પર જે આપણે ફ્લક્સ જોતો હતો એ તો સાઈ ઇઝ ઇક્વલ ટુ લિમિટ 0 થી 2 પાઈ, બીજું ઇન્ટિગ્રલ 0 થી પાઈ કૌંસમાં 4 પાઈ ક્યુ બાય 4 પાઈ આર સ્ક્વેર ઇન્ટુ એ આર કૌંસ પૂરો બીજા કૌંસમાં આર સ્ક્વેર સાઇન થીટા ડી પાઈ ઇન્ટુ એરો. હવે એને સેકન્ડ આ બે ઇન્ટિગ્રલ છે એમાંથી જ આપણે કોન્સ્ટન્ટ છે બહાર કરી લઈએ, અને જે સિમ્પ્લિફાય કરી દઈએ જે પછાડીની ટર્મ છે એમાં. તો આપણે ખબર છે કે જો ડોટ પ્રોડક્ટ સેમ યુનિટ વેક્ટર હોય તે બરાબર 1, તે બરાબર 1 થઈ જેના સિવાયનું છે જે સેમ ટુ સેમ. પછી થર્ડ વન એમાં જે કોન્સ્ટન્ટ ટર્મ છે ક્યુ ભાગ્યા 4 પાઈ એ બહાર નીકળી જશે, અને અહીંયા સાઇન થીટા અને ડી પાઈ એ ડિફરન્શિયલ છે તેનું ઇન્ટિગ્રલ થશે. તો એના માટે સાઇન થીટા છે તેને આપણે પહેલી લિમિટ, આ ડી પાઈ છે એને પહેલી લિમિટ આપીશું 0 થી 2 પાઈ ડી પાઈ માટે. તો 0 થી 2 પાઈ એ ડી પાઈ માટેની લિમિટ છે. એના પછી 0 થી પાઈ એ સાઇન થીટા ઇન્ટુ ડી થીટા માટેની લિમિટ છે. તો એના પરથી જોઈએ તો ક્યુ અપોન 4 પાઈ તે કોન્સ્ટન્ટ હતું, અને જે સાઇન થીટાનું માઇનસ કોસ થીટા થાય, અને ફાઈ તો ડી ફાઈનું ફાઈ. એના પરથી લિમિટ આપી દઈએ તો લિમિટ આપીએ તો 0 ટુ પાઈ તો કોસ માઇનસ છે તો 0 ટુ પાઈ, તો પહેલાં અપર લિમિટ એટલે માઇનસ કોસ પાઈ માઇનસ કોસ 0, તો કોસ પાઈ બરાબર -1 ઇન્ટુ -1. સો માઇનસ કોસ પાઈ બરાબર -1 થશે, અને માઇનસ જે કોસ 0 બરાબર તો એના બરાબર માઇનસ, તો એના બરાબર આપણને મળશે -2, અને એની વેલ્યુ થઈ જશે +1. માઇનસ અને -1 એટલે થઈ જશે +1, અને અહીંયા માઇનસ છે ઓલરેડી, અને અહીંયા પ્લસ થઈ જશે, અને આ આપણને મળી -1 તો માઇનસ આ પણ પ્લસ એટલે આ થઈ જશે +2. પછી તો અહીંયા સિમ્પલી 2 પાઈ 0 એટલે એના પરથી અહીંયા 2 મળ્યા, અને જે પાઈવાળા માટે 2 તેમાંથી 2 ઇન્ટુ 2 એટલે 4 પાઈ, એટલે આ કેન્સલ આઉટ થઈ જશે તો ક્યુ સિમ્પલી મળશે. એટલે આપણને પ્રૂવ થઈ ગયું. આ હતો તો ક્લોઝ સરફેસ ફ્લક્સ, અને આ હતો એના અંદર રહેલો ક્લોઝ ચાર્જ. એટલે આપણે જે ગ્લાઉસ લો હતો એ હું કહેવા માંગતો હતો કે એની ક્લોઝ સરફેસ
ની ઉપર રહેલો ફ્લક્સ પાસિંગ થ્રુ ફ્લક્સ એ એમાં રહેલા ચાર્જ બરોબર હોય છે. તે જ અહીંયા મેથેમેટિકલી પ્રૂવ થઈ ગયું કે સાઈ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઇન્ક્લોઝ. હવે જનરલ એક્સપ્રેશન જોઈએ. જનરલ એક્સપ્રેશન ફોર ગાઉસ લો ફોર મેક્સવેલ. તો ઘણીવાર એ લોકો એવું થિયરી પૂછતા હોય કે સ્ટેટ એન્ડ એક્સપ્લેન ગાઉસ લો એન્ડ જે ગાઉસ લો છે ઇન ટર્મ્સ ઓફ મેક્સવેલ લોમાં દર્શાવો. તો આ આપણને લખવું જરૂરિયાત ત્યાં ઊભી થાય. તો આપણે જોઈ લઈએ કે જે જનરલ ઇન ધ જનરલ ચાર્જ કેન બી એક્સપ્રેસ ઇન ટર્મ્સ ઓફ રો વી. તો રો એ બીજું કંઈ નહીં મળે, પણ અહીંયા જે લીધું છે એ વોલ્યુમ માટે લીધું છે, અને આપણે જે ક્યાંના જોઈએ સરફેસ માટે લીધું. તો ચાર્જ એના માટે ક્લોઝ સરફેસ હતી, એ અહીંયા ક્લોઝ વોલ્યુમ માટે તો વી, અને રો વી એટલે ચાર્જ છે, અને ડીવી. ધેન ગાઉસ લો મેથેમેટિકલી આપણને કેવી રીતના મળે કે આ તો આપણને ખબર જ છે કે ક્લોઝ સરફેસ માટે છે, જે ક્લોઝ વોલ્યુમ માટે બનશે, અને ડી બાય 2ds. તો અહીંયા વોલ્યુમ માટે ઇન્ટિગ્રલ વોલ્યુમ રો વી ઇન્ટુ ડીવી. હવે એના નોટેશન જોઈ લઈએ. તો વેર વી ઇઝ ધ વોલ્યુમ ઓફ ક્લોઝ સરફેસ બાય ધ ક્લોઝ સરફેસ. મેં તમને ક્યારના કીધું એ જ. પછી ધ LHS એટલે લેફ્ટ હેન્ડ સાઇડ ઓફ ગિવન ઇક્વેશન ધ ટોટલ ફ્લક્સ પાસિંગ થ્રુ ધ ક્લોઝ સરફેસ, જે આ છે LS ડોટ S એટલે લેફ્ટ હેન્ડ સાઇડ. હવે કે RHS સાઇડ, તો RHS means right hand side give the total charge included by the closed surface. So equation number 2 called the integral form of Maxwell equation derived from the Gauss law. જ્યારે ગાઉસ લો લેતા હોય ત્યારે સિમ્પલ કે જે આપણે સરફેસ લેતા હતા એની જગ્યાએ આપણે એને ક્લોઝ વોલ્યુમમાં આપી દેવાનું. જે આપણે સરફેસ માટે ફ્લક્સ હતો એ હવે વોલ્યુમ માટે બનશે. તો એના માટે ઇન્ટિગ્રલ લેશું તો નોટેશન સિમ્પલી એસના બદલે વી લઈ લેવાનું, ને જે આપણને ચાર્જ ક્યુ મળતો હતો તે અહીંયા આપણે રો વી ઇન્ટુ ડીવીના ફોર્મમાં મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ થિયરી તમને સમજાઈ હશે. હવે બીજી થિયરી છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું.